આપણામાંથી ઘણા એવું વિચારતા હશે કે જ્વાળામુખી એટલે વિશાળ પર્વતો, પણ આપણી આસપાસનો 2/3 ભાગ તો પાણીની અંદર છે. શું આપણે તેની ચિંતા કરવી જોઈએ? સામાન્યપણે જ્વાળામુખી ત્યાં બને છે જ્યાં ટેક્ટોનિક પ્લેટ જુદી થતી હોય અથવા તો બાજુ પરથી સરકતી હોય, અને તેમાંનો મોટાભાગનો વિસ્તાર પાણીની અંદર હોય છે. અમેરિકાના દરિયાકાંઠે આવેલો એક્સિયલ સી માઉન્ટ અને ગ્રીક ટાપુ સેન્ટોરિનીમાં આવેલો કેલેડેરા જ્વાળામુખી આ વર્ષે ફાટી શકે તેવી ચિંતાને લઈને સમાચારોમાં રહ્યા છે. જેવી રીતે ધરતી પરનો જ્વાળામુખી હોય તેમ પાણીની નીચે આવેલા આ જ્વાળામુખી ભૂકંપ કે સુનામી લાવવા સક્ષમ છે. 2022માં ટોંગામાં ફાટેલા જ્વાળામુખીને લીધે પેસિફિક સમુદ્રમાં સુનામી આવ્યા હતા, જેના મોજા ઉછળીને ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, જાપાન અને અમેરિકા સુધી પહોંચ્યા હતા. તેને લીધે ઘણા મોત અને તારાજી પણ સર્જાઈ. જોકે આશ્ચર્યની વાત એ છે કે જેઓ ઊંડા પાણીમાં હોય છે તેમને પાણીના પ્રેશરને લીધે એક્સપ્લોઝિવનું રિએક્શન નથી આવતું. વિશ્વના કેટલાક ટાપુઓ એવા છે જે જ્વાળામુખી ફાટવાને લીધે બન્યા છે. દાખલા તરીકે હવાઈન ટાપુ અસ્તિત્વમાં આવ્યો કેમ કે પાણીની અંદરનો મેગ્મા ઉપરને ઉપર આવતો રહ્યો અને અંતે દરિયાની પણ ઉપર આવી ગયો. પણ સત્ય તો એ છે કે આપણે પાણીની અંદરના જ્વાળામુખીઓ વિશે બહુ ઓછી માહિતી ધરાવીએ છીએ. તેમનું મેપિંગ અને ધ્યાન રાખવાની બાબત પાછળ કરોડો રૂપિયા ખર્ચાશે, કેમ કે તેના માટે ટેકનોલોજી, સબમરીન્સ અને શિપની જરૂર પડશે. પણ વૈજ્ઞાનિકો કહે છે કે આપણે એના પર અભ્યાસ કરવો જોઈએ કે આ જ્વાળામુખીઓ ફાટે તે પહેલાં સમુદાયોને, લોકોને ત્યાંથી બહાર કેવી રીતે કાઢી શકીશું.